અહીંની મેઇન માસ્ટરી તમને કહું ને, ચાઇનીઝ ફૂડ તો તમને ઘણા બધા રેસ્ટોરન્ટમાં ઘણી બધી જગ્યાએ મળતા હોય છે, પણ અહીંયા છે ને થોડુંક ડિફરન્ટ તમને ફૂડ મળશે. અને એમ કહીને કે રિયલ જે ટચ જોતો હોય ને ચાઇનીઝ ફૂડનો, એ આ જગ્યાએ તમને મળી જશે. રૂબરૂ આવીને અહીંયા કોઈ પાર્સલ લેવા આવે ને તો એને 25% ઓફ બિલ ઉપર છે. ઓરિજિનલ જે આપણને ચાઇનીઝ ટેસ્ટ જોતો હોય ને એ અહીંયા મળે છે. અને પાછું અમુક વસ્તુઓ તો તમે કોઈ દિવસ ચાઇનીઝ હોય સાંભળી ન હોય ને, એ તમને અહીંયા મળશે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું તમારી આદતના બીજા ઠેકાણા ઉપર. હું આવ્યો છું વોક ઓન ફાયરમાં, જે રાજકોટમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલું છે. એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને, બાજુમાં જે પટેલ સુઝુકીનો શોરૂમ, એની બાજુમાં છે ગિરિરાજ હોસ્પિટલ. આ રેસ્ટોરન્ટ બપોરના 12 વાગે શરૂ થાય છે, રાતના 12 વાગ્યા સુધી કન્ટિન્યુ હોય છે. માસ્ટરી છે ચાઇનીઝ ફૂડમાં, 10 વર્ષનો અનુભવ છે. ગામે ગામે અત્યારે ઘણી બધી ફ્રેન્ચાઇઝી એમની ઓપન થઈ ગઈ છે. મેઇન છે ચાઇનીઝ ફૂડ. અહીંયા પાછળ બોર્ડમાં બી લખેલું છે ઇન્ડો ચાઇનીઝ અને પાન એશિયન ફૂડ અહીંયા મળે છે. હવે અહીંની મેઇન માસ્ટરી તમને કહું ને, ચાઇનીઝ ફૂડ તો તમને ઘણા બધા રેસ્ટોરન્ટમાં ઘણી બધી જગ્યાએ મળતા હોય છે, પણ અહીંયા છે ને થોડુંક ડિફરન્ટ તમને ફૂડ મળશે. અને એમ કહીને કે રિયલ જે ટચ જોતો હોય ને ચાઇનીઝ ફૂડનો, એ આ જગ્યાએ તમને મળી જશે. આ બાજુ જો અહીંયા બોર્ડે લખેલું છે 25% ઓફ. એ એક સ્કીમ છે એ લોકોની, કે અહીંયા રૂબરૂ આવીને અહીંયા કોઈ પાર્સલ લેવા આવે ને તો એને 25% ઓફ બિલ ઉપર છે. હવે જાજી વાર નહીં કરીએ, અંદર જઈને તમને થોડુંક અહીંનું એમ્બિયન્સ બતાવું, પ્રિપરેશન કેવી રીતે થાય છે એ બતાવું, અને પછી આગળ ટેસ્ટ કરીને તમને જણાવું. ચાલો શરૂ કરીએ. અહીંયા છે ને કિચન છે, મેનેજર સાહેબની આપણે પરમિશન લઈ લીધી. થોડીક અંદર જઈને આપણે પ્રિપરેશન તમને બતાવીએ. ફાઇનલી આપણું બધું ફૂડ તૈયાર થઈ ગયું છે અને ખરેખર મજા આવી જશે. કેમ કે મને યાદ નથી, ઘણા સમય પછી ચાઇનીઝ ઉપર, પ્રોપર ચાઇનીઝ ઉપર હું વિડીયો બનાવું છું. અને પ્રાઇસ કહી દઉં તમને, મેં બિલમાં લખી લીધી છે. પ્રાઇસ છે વોક ઓન ફાયર મોમોસના 165 રૂપીસ. પછી એક્ઝોટિક વેજીટેબલ ઇન ગ્રીન ગાર્લિક સોસ, જે આપણે ગ્રેવી મંગાવી છે, એની 350 રૂપીસ કિંમત છે. પછી મૂન ફેન રાઈસ, એની 360 રૂપીસ કિંમત છે. પછી કોટેજ ચીઝ શેઝવાન ઓપન બાવ, જે આ વસ્તુ છે 275 આની કિંમત છે. કેનબેરી મોજીતો છે, જેના 205 રૂપિયા કિંમત છે. ફટાફટ હવે ટ્રાય કરવા માંડીએ આપણે. જો આ મોમોસ છે, આ બંને છે ને સાથે ઓઇલ છે. આમાં ચીલી ફ્લેક્સ જેવું દેખાય છે, અને આમાં બી ચીલી કહેતા હતા એ લોકો. આ થોડીક વધારે સ્પાઇસી છે, આ મીડિયમ સ્પાઇસી છે. અંદર વેજીટેબલ્સ હોય છે. બધા વેજીટેબલ્સ છે અને સ્લાઇટ ટેસ્ટ છે ને, તમને હું એમ કહી શકું કે મંચુરિયન ખાતા હોય ને એ ટાઈપનો ટેસ્ટ આવે છે. જબરજસ્ત ફ્લેવર છે. મોમોસ લવર તો હું નથી, મોમોસ ઓછા ભાવે, પણ મજા આવી. પ્રેઝન્ટેશન બધી વસ્તુઓનો જોવા જેવું છે, જબરજસ્ત છે. આ ચીલી જે સ્પાઇસી છે ને, એની જ્યારે વધારે મજા આવી. મોમોસ જેને પ્રિય હશે ને, એને 100% અહીંયા મજા જ આવશે. આમ તો ફૂડ જ બધું ચાઇનીઝ છે એટલે તમને વધારે મજા આવશે. આ બાવો છે ને, એ મેં ફર્સ્ટ ટાઈમ જોયું. થોડીક પ્રિપરેશન આપણે દેખાડવાની કોશિશ કરી છે, પણ ટેસ્ટમાં આઈ થિંક બહુ સારું હશે. આ વચ્ચે આ પનીરના પીસ નાખેલા છે. કંઈક નવો જ એક્સપિરિયન્સ છે મારા માટે તો. આ બનનો ટેસ્ટ આવે છે, અંદર પનીર છે અને ચાઇનીઝ ફ્લેવર તો આવે જ છે, સાથે સોસીસ ઉપરથી નાખ્યા છે. મજા આવી, કંઈક અલગ ડિફરન્ટ. અને અહીંયા આવવાનું કારણ જ એ હતું કે ઓરિજિનલ જે આપણને ચાઇનીઝ ટેસ્ટ જોતો હોય ને એ અહીંયા મળે છે.
અને પાછું અમુક વસ્તુઓ તો તમે કોઈ દિવસ જાણી ન હોય, સાંભળી ન હોય ને, એ તમને અહીંયા મળશે. નૂડલ્સ છે, રાઈસ ને કરી બે સાથે લઈ જ લઈએ આપણે. ઘણા દિવસ પછી નૂડલ્સ ખાવું છું, આવી મજા. આજે કેનબેરી મોજીતો એકદમ રિફ્રેશિંગ. બધા એક્ઝોટિક વેજીટેબલ્સ આમાં ઉમેરેલા છે. ઘણા આવી રીતના એકચ્યુઅલમાં ગ્રેવી ખાવા પીવાની પસંદ કરતા હોય છે, પણ રાઈસ સાથે આપણે ખાવાનું પ્રિફર કરીએ છીએ. બ્રોકલી છે, બેબી કોર્ન છે, કેપ્સિકમ છે, મશરૂમ છે. સરસ છે. થોડીક ડિશિસ અલગ અલગ જે ડિફરન્ટ લાગે એ વસ્તુ મેં બતાવવાની ટ્રાય કરી છે. મને મજા આવી પર્સનલી. લગભગ રાજકોટ સિટીમાં આવા ઓપ્શન ઓછા હશે. 100% આ જગ્યાએ આવવા જેવું ખરા. અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો અને વધુમાં વધુ આ માહિતી શેર કરી દેજો. આ જગ્યાએ 150 ફૂટ રિંગ રોડ ઉપર રાજકોટમાં કોણ અહીંયા ચાઇનીઝ ફૂડ ખાવા માટે અહીંયા આવેલા છે એ કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.